રૂટીન શાકને જ્યારે આપણે મસાલાથી સ્ટફિંગ કરીને બનાવીએ ત્યારે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને એમાંય એને જ્યારે આપણે ગ્રેવી સાથે બનાવીએ ત્યારે તો એનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. આજે આપણે ઘરમાં રહેલા રૂટીન મસાલાથી જ અને ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને ભરેલા પરવરનું શાક બનાવીશું. અહીં મેં 300 ગ્રામ જેટલા પરવર લીધા છે. આ પરવર છે એ ખૂબ જ પાણીથી ભરેલા હોય છે, એટલે સહેજ પણ જો એ વાસી થઈ જાય તો તરત જ ચીમળાઈને ઢીલા પડી જતા હોય છે. એટલે શાક બનાવવા માટે અહીં આપણે એકદમ કડક અને ફ્રેશ હોય તેવા જ પરવર પસંદ કરીશું. બંને બાજુના ડીટા કાપીને હું અહીં પોટેટો પીલરની મદદથી તેની છાલ ઉતારી લઉં છું. હવે એક છરીની મદદથી આપણે વચ્ચેની બાજુથી પરવર પર આ રીતે અડધો કાપો મૂકી દઈશું. પરવરની અંદર જે મોટા થઈ ગયેલા અને પાકી ગયેલા બિયા હોય છે એ ખૂબ જ કડક હોય છે, એટલે એને આપણે છરીની મદદથી આ રીતે કાઢી નાખીશું. તો અહીં છરી કે પછી ચમચીના પાછળના ભાગથી આ પરવર તૂટી ના જાય એ રીતે આપણે તેના બિયા કાઢી નાખવાના છે. આ રીતે બિયા કાઢી નાખીએ તો એમાં મસાલો પણ થોડો વધારે ભરી શકાય છે. અને આ રીતે નાના બિયાવાળા એકદમ તાજા અને કૂણા પરવર હોય તેમાંથી તમે બિયા નહીં કાઢો તો પણ ચાલશે. ચાલો તો હવે આપણે આ પરવર ભરવા માટેનો મસાલો બનાવી લઈએ. અહીં મેં અડધો કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લીધું છે. બેસનને એકદમ લો ફ્લેમ પર અહીં આપણે 5 મિનિટ માટે શેકી લેવાનું છે. કોઈ પણ શાક જો આપણે ભરીને બનાવવાનું હોય અને એમાં બેસન જો આપણે કાચું મિક્સ કરીએ તો એનાથી શાકમાં થોડી ચીકાશ આવી જતી હોય છે. 5 મિનિટ માટે તમે બેસનને શેકી લો તો એમાં જે ચીકાશ હોય છે એ નીકળી જાય છે અને પછી તમે શાક બનાવશો તો તમારું શાક બિલકુલ ચીકણું નહીં બને. 5 મિનિટ પછી ગેસને હું અહીં બંધ કરી દઉં છું અને આ સાઈડ ઠંડુ થઈ જાય પછી આપણે તેમાં બાકીના મસાલા મિક્સ કરીશું. અહીં બેસન થોડું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, અડધી ચમચી જેટલી હળદર, સાથે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું અને એની સાથે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ નાખી દઈશું. અને અહીં મેં 2 ચમચી જેટલો સિંગનો પાવડર લીધો છે. આમાંથી અડધો આપણે બેસનમાં મિક્સ કરીશું અને બાકીનો અડધો છે એ હું ગ્રેવીમાં મિક્સ કરવા માટે રાખી મૂકું છું. એની સાથે અહીં આપણે અડધી ચમચી જેટલો અજમો અને 1 ચમચી જેટલા તલ પણ મિક્સ કરી દઈશું. અને ટેસ્ટ મુજબ આમાં આપણે ગોળ કે પછી ખાંડી બેમાંથી એક મિક્સ કરી દઈશું. મેં 1 ચમચી જેટલો ગોળ મિક્સ કરી દીધો છે. અને ખટાશ માટે હું અહીં ફક્ત 2 પિંચ જેટલું જ આમચૂર પાવડર મિક્સ કરી દઉં છું અને 1 ચમચી જેટલું આપણે તેલ નાખી દઈએ, એનાથી લોટમાં સરસ બાઇન્ડિંગ આવી જશે. હવે આ બધા જ મસાલાને અહીં આપણે બેસનમાં બરોબર મિક્સ કરી દઈશું. આમાં તમારે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવીને મિક્સ કરવી હોય તે પણ કરી શકો છો. હું તેને ગ્રેવીમાં મિક્સ કરવાની છું એટલે મેં બેસનમાં મિક્સ નથી કર્યા. તો બેસનમાં હું અહીં અત્યારે બારીક સમારેલી થોડી કોથમીર મિક્સ કરી દઉં છું. એનાથી આ મસાલાનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. તો મસાલો બનાવો એમાં તમારે સિંગદાણા અને તલ એ બંનેને સ્કીપ નહીં કરવાના, એનાથી જ આ મસાલાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. હવે પરવરની અંદર અહીં આપણે મસાલો એકદમ દબાવીને ભરી લઈશું. જેટલો મસાલો વધારે ભરશો ને એટલું જ આ પરવરનું શાક વધારે ટેસ્ટી બનશે. તો આ જ રીતે હું બધા પરવર ભરી લઉં છું અને આ પરવર ભર્યા પછી જે મસાલો વધે એને તમે પાછળથી શાકમાં પણ મિક્સ કરી શકો છો. અને શાકમાં જો તમારે મિક્સ ના કરવો હોય તો એરટાઇટ ડબ્બામાં ભરીને તમે એને ફ્રીજમાં રાખશો તો 15 દિવસ સુધી એ નથી બગડતો. બીજા શાકમાં તમે વાપરી શકો છો. અહીં મેં એક સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી છે. પરવરને અહીં આપણે વરાળથી બાફી લેવાના છે અને તમારે જો આટલું મોટું સ્ટીમર ના વાપરવું હોય તેની બદલે તમે નાના તાસડામાં પાણી ગરમ કરીને એની પર કાણાવાળું છીબું પણ મૂકી શકો છો. અને એની સાથે જ આપણે 2 ટામેટાં પણ બાફવા માટે મૂકી દઈશું. ટામેટાં બાફ્યા પછી એની છાલ ઉતારીને ગ્રેવી બનાવશો તો ગ્રેવી એકદમ સ્મૂથ બનશે અને બહુ ખાટી પણ નહીં બને. હાઈ ફ્લેમ પર 10 મિનિટ માટે પરવરને મેં બાફી લીધા છે અને આપણે તેને એક છરીની મદદથી હવે ચેક કરીશું. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે પરવર ખૂબ જ સરસ ચડી ગયા છે, એકદમ સોફ્ટ બની ગયા છે. તો અહીં આપણે ગેસને હવે બંધ કરી દઈએ અને આને આપણે બહાર લઈ લઈએ. અને બહાર કાઢ્યા પછી આ એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે તેને ગ્રેવીમાં મિક્સ કરીશું. પરવર ઠંડા થાય ત્યાં સુધીમાં બીજી બાજુ આપણે શાક માટેની ગ્રેવી બનાવી લઈએ. અહીં મેં 3 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. વઘારમાં હું અહીં રાઈ અને જીરું એ બંને અડધી ચમચી જેટલું લઈ લઉં છું. થોડો મીઠો લીમડો એડ કરી દઈએ. એની સાથે હું અહીં બારીક સમારેલું 1 લીલું મરચું એડ કરી દઉં છું.
હવે 1 ચમચી જેટલી આદુની પેસ્ટ લઈને આ બધું જ આપણે અડધી મિનિટ માટે સાંતળી લઈશું. અહીં ગ્રેવીમાં જો તમારે લસણ અને ડુંગળી બંને મિક્સ કરવા હોય તો આ સ્ટેજ પર તમારા ટેસ્ટ મુજબ એની પેસ્ટ બનાવી લો અને એને તમે તેલમાં પહેલાં સાંતળી લો. એ પછી જ આપણે તેમાં ટામેટાની પ્યુરી એડ કરીશું. ટામેટાને આપણે પરવળની સાથે જ બાફી લીધા હતા એટલે ખૂબ જ આસાનીથી એની છાલ પણ નીકળી જાય છે અને છાલ ઉતારીને તમે પ્યુરી બનાવશો તો એનાથી આ ગ્રેવીનું ટેક્સચર એકદમ સ્મૂથ બનશે. હવે ગ્રેવીમાં આપણે મસાલા મિક્સ કરી દઈએ. તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરીશું. મેં 1.5 ચમચી જેટલું મીઠું લીધું છે. એની સાથે અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું હું અહીં કાશ્મીરી લાલ મરચું મિક્સ કરી દઉં છું. સાથે 1 ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો મિક્સ કરી દઈએ. હવે આ બધા જ મસાલાને આપણે ગ્રેવીમાં બરોબર મિક્સ કરી દઈશું અને આ ગ્રેવીમાંથી જ્યાં સુધી તેલ ના છૂટું પડે ત્યાં સુધી આ ગ્રેવીને આપણે થવા દઈશું. એક ચમચી જેટલો સિંગદાણાનો પાવડર આપણે બાકી રાખ્યો હતો તેને આપણે ગ્રેવીમાં મિક્સ કરી દઈએ. તો અહીં ગ્રેવીમાં તમે થોડો સિંગદાણાનો પાવડર અને થોડો બેસનનો મસાલો એ બંને મિક્સ કરી દેશો તો એનાથી ગ્રેવીમાં ખૂબ જ સરસ થિકનેસ આવી જાય છે. આમાં જે બેસનનો મસાલો મિક્સ કરવાનો છે એ અહીં ગ્રેવી તૈયાર થઈ જાય એમાંથી તેલ સેપરેટ થાય એ પછી એમાં આપણે મિક્સ કરીશું. એના કારણે ગ્રેવીમાં બિલકુલ ચીકાશ પણ નહીં આવે અને ગ્રેવી થોડી ઘટ પણ બનશે. આપણે જોઈ રહ્યા છીએ કે હવે આમાંથી તેલ સેપરેટ થવા લાગ્યું છે તો અહીં આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે જે મસાલો બચ્યો હતો એમાંથી હું અહીં 1.5 ચમચી જેટલો બેસનનો મસાલો ગ્રેવીમાં મિક્સ કરી દઉં છું. બેસનને અહીં આપણે 1 મિનિટ માટે ગ્રેવીમાં બરોબર શેકી લઈશું. મસાલો તળિયે ચોટે નહીં એટલા માટે ગેસની ફ્લેમને અહીં આપણે એકદમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. બેસન મિક્સ કરી લીધા પછી ગ્રેવીને અહીં મેં 2 મિનિટ માટે સાંતળી લીધી છે ને હવે આપણે જોઈ રહ્યા છીએ કે આમાંથી થોડું થોડું તેલ પણ સેપરેટ થવા લાગ્યું છે. આ સ્ટેજ પર હવે આપણે તેમાં પાણી નાખી દઈશું. ગ્રેવીમાં અહીં આપણે 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ ઉકળશે પછી અંદર આપણે જે બેસન મિક્સ કર્યું છે એ થોડું પાણી શોષી લેશે એના કારણે આ રસો થોડો વધારે ઘટ્ટ બની જશે. તો હું અહીં મિક્સરની જાર ધોઈને બીજું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઉં છું. અહીં મેં કુલ 1.5 ગ્લાસ જેટલું પાણી આમાં એડ કર્યું છે. હવે આ ગ્રેવીને ઢાંકીને આપણે 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. એ ઉકળીને બરોબર ઘટ્ટ થઈ જાય પછી આપણે તેમાં પરવર મિક્સ કરીશું. તો હું ઢાંકી દઉં છું. 4 મિનિટ પછી ગ્રેવી હવે બરોબર ઉકળવા લાગી છે તો હવે આપણે તેમાં પરવર મિક્સ કરી દઈએ. અહીં પરવરને આપણે સ્ટીમ કુક કરી લઈએ પછી એને થોડીક વાર માટે આપણે ઠંડા થવા દેવાના છે. એકદમ ગરમ ગરમ પરવરને તમે ગ્રેવીમાં મિક્સ કરશો તો શું થશે કે એનાથી પરવર ફેલાઈ જશે અને તૂટી જશે. પરવર મિક્સ કરી લીધા પછી ફરી એકવાર આ શાકને ઢાંકીને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર ફક્ત 2 મિનિટ માટે ચડવા દઈશું. તો અહીં આપણું શાક હવે તૈયાર થઈ ગયું છે. આપણે ખોલીને જોઈ લઈએ. ગ્રેવીને અહીં આપણે આટલી પાતળી જ રાખવાની છે. અહીં જરૂર લાગે તો તમે થોડું વધારે પાણી નાખીને પણ 1 મિનિટ માટે એને વધારે ઉકાળી શકો છો. કારણ કે એકવાર ગેસ બંધ કરી દઈશું પછી આ ગ્રેવી દેખાય છે એના કરતાં પણ થોડી વધારે ઘટ્ટ બની જશે. તો અહીં આ સ્ટેજ પર હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને છેલ્લે બારીક સમારેલી ફ્રેશ કોથમીરથી ગાર્નિશ કરીને આ શાકને ફરી એકવાર ઢાંકીને આપણે 5 મિનિટ માટે સિઝવા દઈશું અને પછી જ આપણે તેને સર્વ કરીશું. તમે સાદા પરવરનું શાક બનાવો એની બદલે આ ભરેલા પરવરનું ગ્રેવીવાળું શાક બનાવો તો એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. એને તમે રોટલી, ભાખરી કે પરોઠા સાથે પણ એન્જોય કરી શકો છો. તો જરૂરથી બનાવીને એકવાર ટ્રાય કરો. તો ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ.